અલ્યા ગુરુ મજામાં ટીનભાઈ આવો આવો. અલ્યા આ દૂધ પીવડાવવા આવું છું ને યાર. હા બધા યાર લે બે એ જો આ નવ ગલુડિયા આવે છે. નવ ગલુડિયા આમ જો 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 લે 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 ઓમ નમઃ શિવાય. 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 અલે એ હા ચલો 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 લે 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 આપું આપું તારા તમારા જ માટે લાવ્યો છું. લે લઈ લે લે લો લો હનુમાનજી લેવા આવ્યા. હનુમાનજી લે લે લો લો લઈ લે આ બ્રેડ છે બ્રેડ. હનુમાન દાદા આમાં લઈ જશે. લે જો પાછળ હનુમાનજી પણ આવ્યા બ્રેડ ખાવા.
પાછળ હનુમાનજી. બધા હનુમાનજીઓ શાંતિથી ખાઈ રહ્યા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ જ બધું સાચું છે. લે આ રાસમનું આ મંદિર છે, શંકર શિવજીનું, ભોલેનાથનું આ મંદિર છે. આ એના પ્રાંગણમાં 9 ગલુડિયાઓએ જન્મ આપ્યો. એક સ્ત્રીએ 9 ગલુડિયાને જન્મ આપેલો અને બધા ગલુડિયાઓ હનુમાનજી. ઓમ રીમ સૂર્યાય નમઃ. આ એનું મંદિર છે, આના એનો ફ્રન્ટ ભાગ છે. જય